वेलकम टू देव भक्ति चैनल को लाइक शेयर और सब्सक्राइब जरूर कर दीजिए। भक्तजनों, आज આપણે સામા પાંચમ ઋષિ પંચમીની વાર્તા સાંભળશું। વ્રતની વિધિ। ભાદરવા માસની અંજવારી પાંચમે સ્ત્રીઓ રજોદ દર્શન સમયે જાણી અજાણ્યા થતા દોષનું નિવારણ કરવા માટે આ વ્રત કરે છે। આ દિવસે પૂર્ણાઓમાં ઋષિ પાંચમી તરીકે વિખ્યાત છે। પ્રાતકાળ સૂર્યોદય પહેલા સ્નાનથી પડાવી અધેરાનું દાતન કરવું, શરીરમાં માટી ચોરવી, માથામાં આંબળાનું ભૂકીથી વાળ ધોવા અને માથાબો સ્નાન કરવું, ભોજનમાં ફક્ત સામો લેવો, અન્ય ન લેવો। માથાબો સ્નાન કર્યા પછી શિવના મંદિરે જઈ શ્રદ્ધાપૂર્વક શિવજીની પૂજા કરવી, પાર્વતીજીનું સ્મરણ કરવું। આ વ્રત 5 વર્ષનું છે। વ્રત પૂર્ણ થઈ ઉજવણી કરવું એ દિવસ યથાશક્તિ બ્રાહ્મણોને ભોજન કરવા, દક્ષિણા આપવી, કોરા વસ્ત્રોનું દાન કરવું, સર્વ ઋષિઓની પૂજા કરવી, અર્ધૂર્તિનું સમર્પણ કરવું। વાર્તા। પ્રાચીન કાળમાં ચંદ્રદેશ નામમાં તિલોકની નામે એક પવિત્ર અને જ્ઞાની બ્રાહ્મણ તેની પત્ની વ્રતા પત્ની તિલોચના સાથે રહેતો હતો। સંતાનમાં પુત્ર અને પુત્રી હતા। પુત્ર પણ પિતા જેવો જ વિદ્યાવિસંગી અને જ્ઞાનવાન હતો। પુત્રી અનુરાધા પણ અતિ સુંદર હતી। પતિ પત્ની ધર્મભાવપૂર્વક ગૃહસ્થ હતા, જીવન વિતાવી રહ્યા હતા। પુત્રીનો અવકાલ આવતા તિલોકનીએ ધામધૂમથી પુત્રીને પરણાવી કન્યાદાન કર્યું। બદકિસ્મતીથી અનુરાધાનો પતિ ટૂંક સમયમાં મૃત્યુ પામતા એ વિધવા બની ગઈ। અતિશય વિલાપ કરતી એ પિયર પાછી આવી। યુવાન પુત્રીને અવકાળ વેધવેમાં ભોગ બનેલી જોઈ માતા પિતાનું અંતર કકડી ઉઠ્યું, પણ કાળ સામે કોનું ચાલતું નથી એવું આશ્ચર્ય ન આપી પુત્રી ધર્મ ધ્યાન વ્રત તપમાં એકાગ્ર થવા કર્યું। પુત્રીના અકાળ વેધ્યથી બ્રાહ્મણીનું મન આ સંસારમાંથી પરથી ઉઠી ગયું, તેથી તેઓ નદી કિનારે એક આશ્રમ બાંધી તપ કરવા લાગ્યા। અનુરાધાની ભાઈ સાથે રહેવા લાગ્યા। રાત દિવસ ધર્મ ધ્યાનમાં સમય પસાર કરતી, રોજ બપોરે લીમડાની નીચે શીતળ છાયા નીચે ખાટલો નાખીને સૂઈ જતી। એક દિવસ વાત છે કે બપોરના સમયે અનુરાધા લીમડા નીચે સૂઈ રહી હતી, ત્યાં જ એના શરીરમાંથી 5 પરુર વહેવા માંડ્યા અને નખના કીડા ખબદવા લાગ્યા। આથી અનુરાધા અત્યંત ભયભીત બની ગઈ। રાત રડી રડી આશ્રમ જઈ માતા પિતાને વાત કરી। તિલોકનીએ બ્રાહ્મણની સૌપ્રથમ અનુરાધાને પવિત્ર જળથી સ્નાન કરાવ્યું। ત્યારબાદ તેને પોતાની તીર્જ્ઞાનથી મદદથી પુત્રીના પરભાવના પાપ જાણ્યા। પત્નીએ બોલાવી 5 પરુ વહેવાનું કારણ જણાવતા કહ્યું કે આપણી પુત્રી ગયા જન્મે ઉત્તમ કુળમાં જન્મ પામી હતી, છતાં એને રજવંશલાનું ધર્મ પાળતી ન હતી। રજવંશલા સ્ત્રી માટે કોઈ જે કાર્ય નિશ્ચિત કર્યા છે તે કરતી હતી, ઘરકામ કરતી હતી। આ ધર્મ નહીં પાળવાના પાપ એને આસ ભવે ભોગવવા પડે છે। વળી ગયા જન્મે એને રજવંશલા સ્ત્રીના દોષ નિવારણ માટે ઋષિ પાંચમી વ્રત કરાય છે એ વ્રતની નિંદા કરી હતી, તેમ એ વ્રત કરનારી સ્ત્રીઓની ઠેકડી ઉઠાવી હતી। આ પાપના કારણે એને અકાળ વેધ્યનું આ જન્મમાં ભોગવવું પડ્યું છે। આ સાંભળી તિલોચના અત્યંત રુદ્ર કરવા લાગી। ત્યારે તિલોકનીએ આ સમસ્યાનું દોષ નિવારણના ઉપાયો તરીકે પુત્રીને જે વ્રત ગયા જન્મે નિદાન કરી હતી એ જ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવાનું કહ્યું। સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરનાર સર્વ પાપનું સહી થશે અને તેની રોક્ષ કાર્ય ફરી કંચન વરણી બનશે। તિલોકનીએ પોતાની દીકરીને વ્રત સંપૂર્ણ વિધિ સમજાવી। પૂર્ણ પશ્ચાતાપમાં ડૂબેલી અનુરાધાએ સામા પાંચમનું વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કર્યું, તેથી તેના દોષનું નિવારણ થયું અને તેની કાયા ફરી કંચનવળી થઈ। જે કોઈ સ્ત્રી પૂર્ણાઓમાં પ્રસિદ્ધ ઋષિઓનું પાંચમીનું વ્રત શ્રદ્ધાથી કરશે તેના સર્વ દોષનું નિવારણ થશે અને સર્વ પાપનું સહી થશે।